राजकोट में एटीएम रन घटना प्रकाश में आई। 150 फूट रिंग रोड पर ट्रके एक्टिवा ने अड़फेड़े लेता हितवी मुरड़िया नामनी युवती घटनास्थले मौत थयुं। घटना अंगे जाण कराता एम्बुलेंस और पुलिस बे कलाक लेट पहुंची थी, जेने लईने बे कलाक सुधी मृतदेह रस्ता पर पड़े रह्यो। अने आ मामले परिवारजनों आक्षेप करता कहूं कि नवा 150 फूट रिंग रोड पर 150 फूट रोड जेवुं कंई लागतुं नथी। आ उपरांत तेमनी दीकरीना मौतनो मलाजो पण न जळवाय होवानो परिवारजने आक्षेप कर्यो। शबवाहिनी अकस्मातना 3 कलाक बाद आवी हती। ખાનગી હોસ્પિટલ માં દાખલ કરેલ છે। 7:45 વાગ્યાની ઘટના છે, 9:30 વાગે 108 આવી હતી અને 1.5 કલાક પછી પોલીસ આવી હતી પંચનામું કરવા માટે। ટૂંકમાં ટોટલ 3 કલાક નો વેઇટ કરવાથી છતાં હજી અત્યારે એનું નિરાકરણ થયું છે। ખટારાવાળાએ ઉપર ચડાવી દીધી છે એટલે ટુ વ્હીલ સામે આવતું તો અહીંયા એક બે સામે સામે ખટારા હાલે તો બી રોડ બ્લોક થઈ જાય છે। એટલા માટે અહીંયા રિક્વેસ્ટ છે તંત્રને કે રોડ મોટો નવો 150 ફૂટનો રોડ કીધું છે પણ 150 ફૂટનો રોડ જેવું લાગતું નથી અહીંયા। 8 વાગ્યાની આસપાસ જે ઘટના બની ગઈ એ ટ્રક ચાલકની બેદરકારીને હિસાબે બની ગઈ છે અને ટ્રક ચાલક તો એની બેદરકારી હતી એટલે તો એ ઉતરીને ભાગી જ ગયો હતો ત્યારે એ સમયે। એટલે આપણે સમજીએ કે એ વસ્તુ એની બેદરકારીને હિસાબે જ આ થઈ ગયું છે અને અમારી દીકરીની જીવ વયો ગયો છે અને પછી તંત્ર જે છે પોલીસવાળા છે કે 108 વાળા છે એ બધા આવીને એમ કહેતા હતા હવે અમારો આ હાથમાં નથી, આ અમારી માં નથી આવતું કારણ કે મૃત થઈ ગયું છે। એટલે પછી એના પછી પીએમ ને પોલીસવાળાને બધાને બોલાવ્યા, પછી કહેતા હતા અમારી શિફ્ટ હવે પૂરી થઈ ગઈ છે, બીજા જે આવશે એ અહીંયા આવશે। એટલે ફોન કર્યો તો એ લોકો ફોન ઉપર એવી વાત કરતા હતા અને એ આગળ પછી બીજાને કે મોકલવાની વાત કરતા હતા, એમાં 2-3 કલાક એમાં વહી ગઈ, 1-2 કલાક વહી ગઈ અને 10 વાગે ઠેઠ એમ્બ્યુલન્સ ને આ તે બધા આવ્યા। રોડ ત્યાં કેવો અને રોડ બધા બહુ ખરાબ છે, 150 ફૂટ રિંગ રોડ કહેવાય છે પણ રોડ 150 ફૂટ રિંગ રોડ જેવો લાગતો જ નથી અને આના હિસાબે રોડ રસ્તાના હિસાબે જ આખી આ ઘટના બની ગઈ છે અને એ ખરેખર સરકારે અને તંત્રએ આ જાગીને આ વસ્તુ કરવાની જરૂર છે કારણ કે ત્યાં ઘણી બધી કોલેજો છે, સ્ટુડન્ટો છે, ઘણા બાઇકવાળા જતા હોય છે, આવી ઘટનાઓ ઘણી વાર બનતી જ હોય છે ત્યાં ભારે વાહન ગાડી વાહન હકલવાની ઘણી બધી તકલીફો થાય છે અને એના હિસાબે આ લગભગ આ બધી ઘટનાઓ એક્સિડન્ટની વધારે પડતી થાય છે। રાજકોટના 150 ફૂટ રોડ ઉપર અકસ્માતની ઘટના બની છે, 3 કલાક જેટલો સમય વીતવા છતાં પણ છે તે એમ્બ્યુલન્સ ના પહોંચતા, જે કહી શકાય કે શાળાની વિદ્યાર્થીની છે તેને જે છે તે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો। જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટના 150 ફૂટ રોડ રિંગ રોડ ઉપર છે તે આ ઘટના બની હતી, જે સાથી વિદ્યાર્થીઓ છે તેની સાથે વાત કરવાની કોશિશ કરશું। શું ઘટના હતી અને કેટલા વાગ્યાની આ ઘટના બની? સવારે સાહેબ 8 વાગ્યાની ઘટના છે અને સવારે 8 વાગે જ્યારે કોલેજે દીકરી આવતી હતી ત્યારે એમનું એક્સિડન્ટ થયું હતું અને આ એક્સિડન્ટ થયા બાદ અમે 8 વાગે થયું ને 8:15 અમે બધા ખાતાને જાણ કરી દીધી છે, આરએમસી હોય, એમ્બ્યુલન્સ ખાતું હોય, પોલીસ ખાતું હોય, કારણ કે બોડીનું દીકરીનું તરત અહીંયા રસ્તા ઉપર જ ડેથ થઈ ગયું હતું। અમે જાણ કરવા બાદ બધા ખાતાની એવા અમને જવાબ આવતા હતા કે અમારી શિફ્ટ પૂરી થઈ ગઈ છે, બીજી શિફ્ટ ચાલુ થાય પછી તમને જવાબ મળે, અમારા તરફથી સેવા પછી મળે। એમ્બ્યુલન્સને ફોન કરવા છતાં ડ્રાઈવરનો નંબર મળતો નથી, ડ્રાઈવર એમ કે અમે તમને ફોન આપી શકતા નથી, તો અમારે આમાં કયા તંત્રને જાણ કરવી ને અમને આમાં સેવારૂપ? આ 150 ફૂટનો રોડ છે સાહેબ, આરએમસીને નમ્ર વિનંતી કે 150 ફૂટ રોડ જેવી વ્યવસ્થા નથી, રોડ ઉપર લાઇટ નથી। સમય પછી એમ્બ્યુલન્સ આવી? 2 કલાક પછી એમ્બ્યુલન્સ આવી છે, 10:30 એમ્બ્યુલન્સ અને પોલીસ ખાતાના પંચનામા બાદ અત્યારે 11:15 દીકરીને લઈને જવામાં આવી છે પીએમ માટે અને ત્યારબાદ એના ફેમિલીને સોંપશે। સવારના 8 વાગ્યાનું એનું ફેમિલી અહીંયા બેઠું છે, રોઈ રોઈને અડધા થઈ ગયા છે સાહેબ, તો એના પોતાના મા બાપની વેદનાને આપણે કઈ રીતે વ્યક્ત કરી શકીએ?
ચોક્કસ જરીતની ઘટનાની જો વાત કરવામાં આવે તો રાજકોટના 150 ફૂટ રિંગ રોડ ઉપર છે તે આ ઘટના છે તે બની હતી. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છીએ રાજકોટના નવા 150 ફૂટ રિંગ રોડ ઉપર સનશાઈન સ્કૂલની વિદ્યાર્થીનીઓ શાળાએ જઈ હતી. જે રીતે તેને એક્ટિવા પર જે ટ્રક સાથે તેનું એક્સિડન્ટ થયું હતું અને ઘટના સ્થળે જ એક યુવતીનું છે તે મોત નીપજ્યું છે. 2-3 કલાક બાદ પણ ડેડબોડીને માંડ જે કહી શકાય કે તંત્ર દ્વારા છે તે સ્વીકાર કરવામાં આવ્યો છે. ત્યારે જે કહી શકાય કે પરિવાર અને જે સાથી વિદ્યાર્થીઓ છે તેમાં પણ એક હાલ રોષની લાગણી છે તે હાલ જોવા મળી રહી છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ રાજકોટ.